Thank you.
सततम प्रतिष्ठायाम शांति विधौ पठितम मा सुखाय स्यात् इति शक्रस्तवः। बता नीचे बैसी जी चलिए 5 मिनट जी विधान करियो ये विधान में शू फल श्रुति हो सिद्धसेन दिवाकर सुरेश्वर जी महाराजा ने सिद्धर्षि गणी आ बे महापुरुषों आपने कहे छे कोई पण उभू रहेलू नहीं બધા જ બેસી જજો મુમુક્ષુઓ ખાસ ધ્યાનથી સાંભળજો અને તમારા જીવનની અંદર ચારિત્ર અંગીકાર કર્યા પછી તમારા જે ગુરુણી છે એની પાસેથી અનુજ્ઞા લઈને વર્ધમાન શક્રસ્તવની સાધના નિત્ય અવધારજો નિત્ય આરૂઢ થજો કારણ કે આ વિશ્વની અંદર આપણો કોઈ આધાર આપણું કોઈ સર્વસ્વ આપણું કોઈ નાથ આપણી કોઈ આપણી કોઈ આધારશિલા આપણું કોઈ લક્ષ્ય આપણું કોઈ પ્રણિધાન કોઈ છે તો માત્ર ને માત્ર એક છે અરિહંત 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 કારણ આ સ્તોત્રના ફળાદેશની અંદર મહાપુરુષ લખે છે ઇતિમં પૂર્વોક્તમિન્દ્ર સ્ત્વૈકાદશ મંત્ર રાજુવંશદ ગર્ભમ અષ્ટો મહાસિદ્ધિપ્રદમ સર્વ પાપ નિવારણમ સર્વ પુણ્ય કારણમ સર્વ દોષહરમ સર્વ ગુણાકરમ મહાપ્રભાવમ અનેક સમ્યક દ્રષ્ટિ ભદ્રક દેવતા શત સહસ્ત્ર સુશ્રુષિતમ ભવાંતરકૃત સંખ્ય પુણ્ય પ્રાપ્યમ સમ્યક જપતામ પઠતામ ગુણયતામ શૃણવતામ સમનુપ્રેક્ષમાણાનામ ભવ્ય જીવાનામ चराचरेपि जीवलोके सदस्तु तन्नास्ति यत् कर तल प्रणय न भव तिति किं च। पुण्यशाली संस्कृत में बोली गई परंतु एनो भावानुवाद अहीं लखाय छे के आ रीते आ वर्धमान शक्रस्तव स्तोत्रनो प्रथम अलाव करवाथी एनी उपासना साधना करवाथी इतिमं प्रोक्त बिंद स्त्वैकादश કોણ છે આ તો કે મંત્ર રાજુ વનિષદ ગર્ભ આ મંત્ર રાજનો ગર્ભ છે વિશ્વમાં જેટલા પણ મંત્રો છે મંત્રોનું ઉદ્ભવ સ્થાન કોઈ છે તો કે ઓમ રીમ શ્રીમ અરહમ નમઃ આ જે મંત્રના જેટલા અક્ષરો છે બધા જ મૂળાક્ષરો છે એ મૂળ મંત્રો છે ઓમ એ વિશ્વનું મૂળ છે રીમ એ અગ્નિ બીજ મંત્ર છે શ્રીમ એ ઐશ્વર્યનો બીજ મંત્ર છે અરહન આરહંત્યનો બીજ મંત્ર છે અને નમસ્કારનો નમઃ આ તમામે તમામ જે છે એ કોણ છે તો કહે છે કે અરિહંત પોતે છે એ તમામને શું થાવ નમસ્કાર થાવ મંત્ર રાજનો ગર્ભ કીધો આને મંત્ર રાજુ નિષ્ણ ગર્ભમ શું કરે તો કહે છે કે અષ્ટ મહાસિદ્ધિ પ્રદમ પહેલા જ લખ્યું આઠે મહાસિદ્ધિઓને આપનાર છે સર્વ પાપ નિવારણમ સર્વ પુણ્ય કારણમ તમામ પ્રકારના પાપોનો વિનાશ કરનાર કોઈ તત્વ છે તો અરિહંત પોતે છે અને સર્વ પુણ્યની ઉત્પત્તિ કારક કોણ છે હા સાધના કરવી હશે આરાધના કરવી હશે ને તમારે સંયમ જીવનની અંદર સાધનાને આરાધના કરવા માટે થઈને પુણ્ય જોઈશે કારણ કે પ્રબળ પુણ્ય વગર ક્યારે પણ કોઈ વસ્તુ શક્ય બનતી નથી પણ એ પુણ્યનો સ્ત્રોત કયો હા તો પછી નિર્જરાનું કારક છે પરંતુ ભક્તિ યોગ એવો યોગ છે કે જે પુણ્યના બંધનું કારક છે તમારી પુણ્યની વૃદ્ધિ કરે હા તપની સાથે ભક્તિ યોગ હોય તો એનું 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 યોગ અને એનું જોર વધારે થાય પરંતુ ભક્તિ યોગ એ શ્રેષ્ઠ યોગ છે સર્વ પાપ નિવારણ સર્વ પુણ્ય કારણ સર્વ દોષ હરમ હા સર્વ પાપનું ઉદ્ભવ સ્થાન કયું તો કે દોષ છે સર્વ દોષ હરમ દોષોનો જ વિનાશ થઈ જાય તો પાપની ઉત્પત્તિનો વિનાશ થવાનો કોઈ કોઈ બાકી રહેતું નથી હા સર્વ દોષ હરમ સર્વ ગુણાકરમ ગુણોનો ઉત્પત્તિનું કારણ કારણ પુણ્યનું ઉત્પત્તિનું કારણ કોણ તો કે ગુણ છે ગુણ દશા અંદરથી પ્રગટે તો પછી પુણ્ય માટે તેને ફાફા મારવાની જરૂર નથી એ અનંત ગુણોના સ્વામી તારામાં રહેલું એકાદ ગુણનો આંશિક છાંટો જો મારા ઉપર પડી જાય ને તો મારું કામ થઈ જાય મારું હું ધન્ય બની જાઉં કે નાથ મારે તો એ જ કામ છે બસ તારામાં રહેલી અનંત ગુણોની દશાનો એક ગુણનો એક નાનકડો છાંટો મારી ઉપર અનુગ્રહ કરીને કરને સર્વ ગુણાકરમ
महाप्रभावम अनेक सम्यक दृष्टि भद्रक देवता शत सहस्त्र सुश्रुषितम કોણે કરેલું છે, કોણે ગાયેલું છે, કોણે અનુપ્રેક્ષેલું છે, કોણે ચિંતેલું છે, કોણે સાધેલું છે, કોણે આરાધના કરેલી છે, તો કહે છે કે સમ્યક દ્રષ્ટિ એવા દેવતાઓ દ્વારા અસંખ્ય વખત આની આરાધના શ્રવણ એની સાધના ઉપાસના એનું ચિંતન એનું સ્વાધ્યાય અનેક વખત થયેલું છે, એનું શ્રવણ થયેલું છે, એવું અનુપમ સ્તોત્ર છે. ભવાંતર કરતા સંખ્ય પુણ્ય પ્રાપ્ય આપણી પાસે કેવી રીતે આવ્યું? ભવાંતરની અંદર અસંખ્ય પુણ્ય રાશિનું ભાથું એકત્રિત થયું હોય ને તો જ આ સ્તોત્ર સાંભળવા મળે, ગણવા મળે, એની આરાધના મળે, એ જોવા મળે, એનું શ્રવણ મળે, એની સાધના ઉપાસના મળે, એનું ચિંતન મળે. હા, એટલું આજે જે બેઠેલા છે નક્કી કરજો કે આપણે કોઈ ભવાંતરની અંદર વિશેષ કોઈ અનુપમ એવી દિવ્ય આરાધના કરીને આવ્યા છે, માટે જ આજે આ દ્રશ્ય આપણને જોવા મળ્યું છે. સમ્યક જપતામ પઠતામ ગુણયતામ શૃણવતામ સમનુપ્રેક્ષમાણાઃ. આ સ્તોત્રની આરાધના જે કરે છે, જે સાધના કરે છે, જે એનો સ્વાધ્યાય કરે છે, જે એની અનુપ્રેક્ષા કરે છે, એનું ચિંતન કરે છે, એ ભવ્ય જીવોને શું પ્રાપ્ત થાય છે? તો કીધું કે ખાલી પહેલો આલાવ ગણીએ તો શું પ્રાપ્ત થાય? તો કીધું કે ચરાચરેપી જીવલોકે સદસ્તુ તન્નાસ્તિ યત કર તલ પ્રણય ન ભવત ઇતિ કિંચન. સચરાચર સૃષ્ટિમાં કોઈ એવી વસ્તુ નથી કે જેને માંગવા માટે યાચના કરવી પડે. તમારે એની એની યાચના કરવી પડે સહજથી એ તમામ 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 જે દિવ્ય તત્વો છે એ તમારી સામે આવીને પ્રાપ્ત થાય. ખાલી પહેલા અલાવનો ફળાદેશ કીધો, આવી જ રીતે બીજા અલાવના ફળાદેશ ની કહે છે. ઇતિમં પ્રોક્તે મંત્ર સ્વયં દશ મંત્ર રાજુ યુદ્ધ કરવા અષ્ટમ હાસ્તી મંત્ર પાપ નિવારણ સર્વ ગુણી કરવા સર્વ સર્વ ગુણાગ્રમ મહાપ્રભાવ અનેક સમ્યક દ્રષ્ટિ ભદ્રક દેવતા શત શાસ્ત્ર સુશ્રુષિતમ ભવાંતર કરતા સંકેત પ્રોક્તે સંકેત જમતા પઠતા ગુણ્યતા શ્રોતા સંગ ઉપેક્ષમાણ ભવ્ય જીવાનામ ભવનપતિ વ્યંતર જ્યોતિષ્ક વૈમાનિક વાસીનો દેવા સદા પ્રસિદ્ધંતિ વ્યાધયો વિનયંતે ઇતિમં પ્રોક્ત મિંદ્રસ્ત વ્યક્તવે સ્વૈકાથી ભવ્ય જીવાનામ. ત્યાં સુધી બધું એક જ સરખું, પહેલા અલાવમાં હતું એ જ રીતે, છેલ્લું પદ બદલાય છે કે બીજા બીજા અલાવની આરાધના. અગિયાર ટોટલ અલાવ છે, એની અંદર પહેલા અલાવની આરાધનામાં કીધું ચરાચરી બી જીવી લોકો સદસ્ય તન્નાસ્તિ યત કર તર પ્રણય ન ભવતિ ઇતિ કિંચન. બીજા અલાવની આરાધના કરીને શું થાય? ભવનપતિ વ્યંતર જ્યોતિષ્ક વૈમાનિક વાસીનો દેવા સદા પ્રસિદ્ધિ વ્યાધયો વિનયંતે. ભવનપતિ વૈમાનિક જ્યોતિષ અને વ્યંતર ચારેય નિકાયના દેવો સદાય આ આરાધના કરનાર ઉપર પ્રસન્ન રહે છે, એના પડખે રહે છે, એની આગળ ચાલે છે. ક્યાંય પણ કોઈ વિઘ્ન હોય ને તો એ વિઘ્નની બાઉન્ડરી આવતા પહેલા તો એ એ ચારેય નિકાયના દેવો ત્યાં હજરા હજુર હોય છે. હા, અને એ અનુભવ કરવો હોય ને તો જીવનમાં કરી જજો. આ આરાધના નિત્ય હોવી જોઈએ, આ આરાધના એક પણ દિવસના ખાડા વગર હોવી જોઈએ. નિરંતર એની સ્વાધ્યાય થાય, નિરંતર એનું ચિંતન થાય, નિરંતર એનું અનુપ્રેક્ષણ થાય, અને એ કરતા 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 એના અધ્યવસાયની અંદર અરિહંત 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 ઓમ હ્રીમ શ્રી અરહમ નમ અરહમ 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 ને ઘૂંટાય, અને ઘૂંટાયા પછી આ ચારેય નિકાયના દેવો તમારી આસપાસ ઇર્દગિર્દ રહે છે. ક્યાંક કોઈ જગ્યાએ અડચણ તો નથી ને તમને? ક્યાંક કોઈ તકલીફ તો નથી ને? હા, એ તકલીફની અંદર તમારો રસ્તો કાઢ કરી આપનાર કોઈ તત્વ છે? તો કે ચારેય નિકાયના દેવો અરહંતની કૃપાથી તમારી સાથે હોય છે, અને કહે છે કે વ્યાધયો વિલયંતે, તમામ પ્રકારની વ્યાધિઓનો વિલય થાય છે. કોઈ વ્યાધિ તમારી પાસે ટકી શકતી નથી, વ્યાધિની અંદર અકબંધ સમાધિની પ્રાપ્તિ તમને થાય છે. હા, પુણ્યશાળી અહમદનગર ચાતુર્માસ એક સાધ્વીજી ભગવંત, ગઈસાલની એક ઘટના, તાત્કાલિક તાબડતોબ લીવર ઉપર એક નાનકડી ગાંઠ બાયોપ્સીની સોનોગ્રાફીની અંદર આવી, અસહ્ય વેદના, અને ગળાથી લઈને અહીંયા પેટના ઉદર સુધી કોઈએ જાણે અંદર ધગધગતો અંગારો નાખી દીધો એવી ભયંકર અસહ્ય અસહ્ય વેદનાની અંદર બાય એમ્બ્યુલન્સ મુંબઈ હોસ્પિટલની અંદર લાવવામાં, બ્રિજ કેન્ડી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા. પાલખીવાલા કરીને કોઈ ડોક્ટર એને ચેકઅપ કર્યું, એને કીધું કે લગભગ મારા અનુભવ પ્રમાણે એમ કહું છું કે આ ગાંઠ લગભગ અંદર કેન્સરની હોવી જોઈએ, કારણ કે આટલી વેદના અને આટલી જે અંદરની તીવ્રતા છે અને જે ગાંઠની જે સાઇઝ છે એ પર ઉપરથી લાગે છે કે ચોક્કસ આ કેન્સરની ગાંઠ છે, પરંતુ અત્યારે કંઈ થઈ શકશે નહીં, કારણ કે પેઇન પણ બહુ છે, સ્વેલિંગ પણ છે. 21 દિવસનો એક કોર્સ કર્યા પછી આપણે બાયોપ્સી કરીશું અને એ વખત નિદાન થશે. 21 દિવસના કોર્સની અંદર એ મહાત્માને 21 દિવસનો આ બાજુ ડૉક્ટરનો કોર્સ ચાલે અને બીજી બાજુ આ અરિહંતનો કોર્સ ચાલુ થયો. હા, પરમાત્માના વર્ધમાન ચક્રસ્તવની સાધનાની શરૂઆત થઈ.
ખૂબ ગંભીર રીતે અંદરનું અફાટ અંદરનું વેદન હતું, પરંતુ અંદરની પ્રસન્નતા પણ અફાટ હતી. હા પ્રભુ, તારા શરણે છું, નિશ્ચિત છું. પરમસત્તા મારો વાળ વાંકો કરી શકે એમ નથી, કારણ મારા પડખે તું છે. પરમસત્તાએ ઉપદ્રવ કર્યો છે, પરંતુ મને લાચાર કરી શકવાનું સામર્થ્ય કર્મસત્તામાં નથી, કારણ કે મારા પક્ષે કોણ છે? અરિહંત તમે પોતે છો. હા, અને 21 દિવસ પછી જ્યારે બાયોપ્સી, ડોક્ટર કે બાયોપ્સી કરતાં આપણે પહેલાં સોનોગ્રાફી કરીએ પછી બાયોપ્સી કરીએ, અને ઘટના એવી બને છે સોનોગ્રાફીની અંદર જે શિષ્ટ ગાંઠ હતી એ તમામ પ્રકારે એ ગાંઠ ત્યાં આવળી ગયેલી હતી, અને કીધું કે અત્યારે તમને કોઈ જગ્યાએ કોઈ સિમ્પટમ્સ લાગતા નથી. આ અરહંતનો પ્રભાવ છે. હા, અરહંતનો પ્રભાવ છે. એને 21 દિવસના કોર્સમાં ક્યાંય ગાંઠ ઓગળી જાય એવી દવા આપી નહોતી. એના પેઇનને રિલીઝ કરીને એના સ્વેલિંગને દૂર કરવા માટેનો કોર્સ હતો, કે ભાઈ એનાથી એ સ્વેલિંગ બેસી જાય અને એનો બળતરા ઓછી થઈ જાય, પછી આપણે એની બાયોપ્સી કરી શકીએ. હા, આ તો ગાંઠ જ એનું અસ્તિત્વ મૂકીને જ્યાં ચાલી ગઈ. હા, આ કોણો પ્રભાવ છે? આ તાકાત અરિહંતની છે, અરહંતની તાકાત છે. ઇતિમં પ્રોક્તમિંદ્રસ્ત્વૈકદશ મંત્ર રાજુમિદ્રુપમષ્ટમાસ્તિ દુર્ભાપન વનત્રમુનિ કલ્ત્રદુસુમાગ્રમ મહાભવવાની સમદ્રષ્ટિપત્રદ્વિતશતસહસ્રસૃષ્ટમવાંતરગત સંગમવિજયમતપટકુલ્યરાશુદ્રશ્રુદ્રક્ષમાનં ભવ્યજીવારામ પૃથ્વીવ્યપ્તેજોવાયુગ્રાણી ભવંતનુગુલાની. જે આ સ્તોત્રની આરાધના કરે છે ને, પૃથ્વી પાણી વાયુ અગ્નિ અને આકાશ પાંચે તત્વ એની સાથે અનુકૂળ વર્તાવ કરે છે. ક્યારે પણ એ ઉપદ્રવની અંદર ફસાતો નથી, ક્યારે પણ ધરતીકંપને નડતો નથી, ક્યારે પણ વાવાઝોડાની અંદર અટવાતો નથી, ક્યારે પણ એ પૂરની અંદર ફસાતો નથી, ક્યારે પણ એને અગ્નિનો કોઈ દાહ લાગતો નથી, ક્યારે પણ એને કોઈ પણ પ્રકારના દાવાણ એને સતાવતા નથી, ક્યારે પણ એને કોઈ ગ્રહોની ઉપદ્રવિતા થતી નથી. હા, પાંચે તત્વ એની આગળ અનુકૂળ બને છે. ધીમા પ્રોગ્રામ દ્રષ્ટિ થઈ દેશ મંત્ર રાજમણિ ધર્મષ્ટમા સ્થિતિ દુર્ભાપની વનધર મુનિ કરો જોડો આગ્રમ મહાભવની સમય દ્રષ્ટિ બદ્ર દ્વિતીય શતસહસ્ર સુરજિત મવાંતર કદા સંગમ વિજ્ઞાન જેવા પડતા મૂળ દર્શો દો મૃત્યુ ભવ્ય જીવાનામ સર્વ સંપદા મૂલમ જાયતે જિનાનુ રાગ. સૌથી અગત્યનો ફળાદેશ છે ને કોઈ, તો આ ચોથા અલાવનો ફળાદેશ છે. ચોથા અલાવની આખું વર્તમાન ચક્રસ્ત કદાચ ન થાય ને, તો ચોથો અલાવ સતત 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 તમારા મનની અંદર ઘૂંટ્યા કરો. કારણ અહીંયા લખાયું છે કે આ અલાવની આરાધના કરનારને શું ફળ પ્રાપ્ત થાય. સર્વ સંપદા મૂલમ જાયતે જિનાનુ રાગ. આ વિશ્વની અંદર જેટલી સંપદાઓ છે એના મૂળની અંદર કોઈ તત્વ પડેલું છે, કહ્યું છે તો કે અરહંત્ય છે. સર્વ સંપદા મૂલમ જાયતે જિનાનુ રાગ. પરમાત્મા, તું આ સંપદાઓનો ધણી છું, સંપદાઓની મૂળ છું, અને તારો અનુરાગ આ સ્તોત્રથી પ્રાપ્ત થાય છે, આ અલાવથી પ્રાપ્ત થાય છે. અમારે તારો અનુરાગ જોઈએ છે, અમારે તારો અનુરાગ જોઈએ છે, તારી સાથેની પ્રીતિ જોઈએ છે, તારી સાથેનું અનુસંધાન જોઈએ છે. ઇતિ મમ પ્રોક્તમ દ્રષ્ટિ વિગતે શ્રીમંત્ર રાજુ નિદ્ર પુષ્ટ મહાન નિવા પરવરણ સર્વ નિદ્ર તર દુસન સુરાગર મહારો ભવન નિદ્ર દ્રષ્ટિ પત્ર દ્વિતીય શત શાસ્ત્ર સુત્રિષ્ટ મવાંતર કદ સંગમ વિજય જીવન પડતા મૂળ દર્શો દો મૃત્યુ પર ભવ્ય જીવાનામ સાધવ સૌમરસ્ય અનુગ્રહ પર જાય. આ સ્તોત્રની આરાધના કરનારને શું ફળ પ્રાપ્ત થાય? કહે છે કે સાધક આત્માઓ સહજથી અનુગ્રહ કરે છે. આચાર્ય ભગવંતો, મહાપુરુષો, દિવ્યાત્માઓ, તમારા ગુરુજનો, તમારા વડીલો તમારી ઉપર સદાની માટે હેત વર્ષાવે, તમારી ઉપર આશીષ વર્ષાવે. ક્યાંક ગયા હોઈએ અને કોઈક મહાત્મા આરામમાં હોય, તમે જોઈને નીકળતા હો અને શિષ્ય બાજુમાં બેઠેલા હોય ને આંખ સાહેબની ખુલે અને કહે કોણ હતું? અરે ભાઈ ફલાણા ભાઈ હતા. અચ્છા એમ, બોલાવ બોલાવ એમ. અને તમે જ્યાં દાદરો ઉપાસીને ઉતરતા તમારી બૂમ પણ એવો ભાઈ અહીંયા આવો. આચાર્ય ભગવાન તમને બોલાવે છે. ક્યાંથી આવ્યા ભાઈ? અચ્છા એમથી આવ્યો. અચ્છા અચ્છા, વાસકશેપ લઈને જાઓ. હા, મહાત્માઓને છે ને ક્યારે પણ સામે ચાલીને વાસકશેપ નાખવાનું કહેવું નહીં. વર્તમાનની છે ને ભયંકર મોટી આપણે ભૂલ કરી રહ્યા છીએ. જ્યાં ત્યાં જઈને સાહેબ વાસકશેપ કરો. સાહેબ એમના કોઈ કામમાં હોય, પત્ર લેખનમાં હોય, સ્વાધ્યાયની અંદર હોય, ક્યાંક પોતાના કોઈ લેખનની અંદર હોય, ક્યાંય પણ હોય, સાહેબ વાસકશેપ કરો. પરીક્ષા છે મારી, મારે આજે કામથી જવું છે. અલ્યા ભાઈ, તારા જેવા સામાન્ય કામ માટે આ મહાપુરુષો કોણ છે? અરિહંત અને સિદ્ધની અનુપસ્થિતિની અંદર આચાર્ય ભગવંતો અરિહંત અને સિદ્ધની તુલના આપી દીધા, અને એ મહાપુરુષને તમે એક વાસકશેપ માટે થઈને તમે વાસકશેપ કોને કહેવાય? સામે ચડીને જ્યારે તમને કહે ને કે આજે આજે મારે તને વાસક્ષેપ કરવો છે, સમજજો કે સાધવ સૌમનસ્યના અનુગ્રહ પર આ જાય. આ પરમાત્માના અનુગ્રહની કૃપા આ સાધકોની અંદર ઉતરીને મારી ઉપર અવતરી રહી છે. એ સાધકો મારી ઉપર અનુગ્રહ કરી રહ્યા છે અને એના માટે જ થઈને આ સાધના કરવાની છે. ક્યારે પણ કોઈ આચાર્ય ભગવાન, કોઈ મુનિ ભગવાન, કોઈ સાધ્વીજી ભગવાન, કોઈ શ્રમણી ભગવંતને ક્યારે, બહેનો ભાઈઓ તમને વિનંતી કરું છું, ક્યારે આ વાસક્ષેપ માટે અનુગ્રહ આગ્રહ કરતા નહીં કે સાહેબ તમે મને નાખો. હા, સાહેબની ઈચ્છા થાય. મારા ગુરુદેવ સાથે મારો 17 વર્ષનો નાતો છે. હાર્ડલી મને ખબર છે કે મને 12 વખત વાસક્ષમ મળ્યો છે. હાર્ડલી 12 વખત.
આજ સુધી મારો નિયમ છે ક્યારેય પણ સાહેબને સામે ચડીને આખા દિવસના દિવસ ચાર ચાર પાંચ પાંચ દિવસ સુધી રોકાયો હોય એવી ઘટના બની છે. એક પણ દિવસ વાસક શબ્દ ના મળે, હા એક પણ દિવસ ના મળે, પણ અફસોસ સુદ્ધા ને કારણ એમની નજર જે પડે ને એ મારા માટે વાસક શક્તિ વિશેષ છે. આ મહાપુરુષોની નજર આપણી ઉપર જે પડે ને એ આપણા માટે વાસક શક્તિ વિશેષ છે. અને એ નજરની અંદર જે વાત્સલ્ય ભરેલું હોય, એ નજરની અંદર જે આવકાર ભરેલો હોય, એ નજરની અંદર જે રાજીબો ભરેલો હોય ને એનાથી જ્યારે સ્નાન કરીએ ને આપણને લાગે કે વાસક શક્તિ ખાલી છે ને આ બ્રહ્મેન્દ્ર ઉપર પડે, પરંતુ આ વાત્સલ્ય છે ને આખા દેહ ઉપર થાય છે. હા પુણ્યશાલી આ એક વિનંતી છે. મંત્ર રાજુની આરાધના કરનાર શું પ્રાપ્ત થાય કે છે, તમારા હરીફ હોય, તમારા કોઈક ઈર્ષા કરતું હોય, તમારા દુશ્મન હોય, તમારા એનિમીસ હોય, હા એ પણ તમારી સાથે શુભ વર્તન, સારું વર્તન, તમારે તમારે અનુકૂળ વર્તન કરતા થાય છે. આ સ્તોત્રનો પ્રભાવ છે. મંત્ર રાજુની ભવ્ય જીવાન જલસ્થલ ગગનતરા ક્રૂર જંતુઓપી મૈત્રીમય જાયંતે. પાણીમાં રહેનારા, આકાશમાં ઉડનારા, ધરતી પર વસનારા તમામ હિંસક પ્રકૃતિના જીવો પણ તમારી સાથે મૈત્રીનો વ્યવહાર કરે છે. હા નિર્ભયતા આ સ્તોત્રની આરાધનાથી પ્રાપ્ત થાય. ક્યારે પણ જંગલની અંદર ના વાઘસીનો ભય તમને હોય, ના તમારો ભય વાઘસીને હોય, ક્યારે પણ આવી ઘટનાઓનો અનુભવ કરવો હોય તો કરી દેજો. હા અંદરથી હિંમત રાખજો, ચિંતા નહીં કરતા. પરમાત્મા હરિહન પરમાત્માની આપણી સાથે હોય છે. કોઈ ટેન્શન કરવાની, કોઈ ગભરાવવાની, કોઈ ડરવાની જરૂર નથી. ઓમ નમો ભગવતે આરાધના કરનાર એનામાં આવેલી અધમ વસ્તુઓ પણ ઉત્તમ ફળને પ્રાપ્તનારી બની જાય છે. ઘણી વખત એવું બને કે કોઈ જમીન ખોટી આવી જાય, કોઈ મકાન ખોટું આવી જાય, કોઈ દુકાન ખોટી આવી જાય, જેનાથી આપણને નુકસાન થાય. હા અહીંયા કહે છે કે અધમ વસ્તુ ઉત્તમ ફળને આપનારી બની જાય. તમારા માટે કોઈ અધમ કોઈ કોઈક એવી નબળી વસ્તુ આવી ઉત્તમ બની જાય, તમારા માટે આરાધના પ્રભાવે ઉત્તમ બની જાય. હા પુણ્યશાલી પરમાત્માને કહેવું છે, મારા જીવનમાં ક્યાંય કોઈ જગ્યાએ અધમ વસ્તુ નથી. અધમ મારા જીવનમાં કોઈ છે તો હું પોતે જ છું. હા આ જીવનમાં અધમ કોઈ છે તો પરમાત્મા હું પોતે જ છું. મારે જ ઉત્તમ થવું છે, એટલા માટે તારી પાસે આવ્યો છું. મારી ઉત્તમતાનો સ્વીકાર કરો, મને ઉત્તમતાનું વરદાન કરો, મારે ઉત્તમતાનું દાન કરો. ભવ્ય જીવાનામ ધર્માર્થ કામ ગુણાભિરામ જાયંતે. ધર્મ અર્થ અને કામ, હા ધર્મ અર્થ કામ અને મોક્ષ ચાર પુરુષાર્થ કીધા છે. અહીંયા મોક્ષ પુરુષાર્થની વાત નથી. અહીંયા શું કીધું, ધર્મ અર્થ ધર્માર્થ કામ ગુણાભિરામ જાયંતે. ધર્મ અર્થ અને કામ ત્રણ પુરુષાર્થ. ચલો ધર્મ પુરુષાર્થ તો મોક્ષ લક્ષી હોય, અહીંયા અર્થ અને કામ પુરુષાર્થની વાત કરી. અહીંયા કીધું આ ત્રણેય પુરુષાર્થો પવિત્ર યોગને ધારણ કરીને મોક્ષ યોગના મોક્ષ પુરુષાર્થના ધારક બને છે. ધર્મ પુરુષાર્થ, અર્થ પુરુષાર્થ અને કામ પુરુષાર્થ એ ત્રણેય પવિત્ર બની જાય. સેનાથી? તો કહે છે કે આ સાધનાથી. દેવમ પ્રોક્તમ દ્રષ્ટે કહે છે મંત્ર રાજુની દ્રષ્ટમાસ્તુ વાવરુ વસુ ગુણાવ દારુ વરુ પ્રતિપદિ શાસ્ત્ર સૃષ્ટમ ભવાંતર કૃત સંગ બ્રહ્મ સંજ જપતા પડતા મુનિ દર્શો તો પ્રેક્ષ પર ભવ્ય જીવારામ એહિ કે સર્વાપિ શુદ્ધ ગોત્ર કલત્ર પુત્ર મિત્ર ધન ધાન્ય જીવિત યૌવન રૂપા રોગે યસ પુરસ્ત્ર સર્વ જનનામ સંપદ પર ભાગ જીવિત સાવિન સદુદર્ક સુ સમ્મુખ ભવંતિ કિમ બહુલ. શું જોઈએ ભાઈ સંસારની અંદર? ક્યાંય પણ શું જોઈએ? સંયમ જીવનની અંદર પણ શું જોઈએ? હા અહીંયા લખ્યું છે હિત કે સર્વાપી શુદ્ધ ગોત્ર કલત્ર પુત્ર મિત્ર ધન ધાન્ય જીવિત યૌવન રૂપા રોગ્ય યસ. હા યસ સરસેમ જીવનની અંદર યસ જોઈએ, સાધના જોઈએ, સાધના જોઈએ, સાધના સાથે તમારું સંગ્રહણ જોઈએ, એટલે આરોગ્ય જોઈએ, અંદરનું આવરતા જોઈએ. હા આ બધી વસ્તુ અહીંયા પણ લાગુ પડે છે સંસારી જીવન સંયમ જીવન બંને જીવો માટે. શું બધી જ વસ્તુઓ આ સ્તોત્રની આરાધના કરનારને સહજથી પ્રાપ્ત કરે પ્રાપ્ત થાય છે. એના માટે કોઈ પુરુષાર્થ કરવો પડતો નથી. એથી વિશેષ શું કહેવું, કેમ બહુના કેમ ગૌતમ દ્રષ્ટિ કહેશ મંત્ર રાજુની ધર્મોષ્ટમા સિદ્ધિ પ્રથમ સર્વ ભાવની વાણ સર્વ ગુણ ગણમ સર્વ દોષમ સર્વ ગુણા કર મહર ભવન સુમ દ્રષ્ટિ પ્રતિ દેશ શાસ્ત્ર સુશ્રુષણમ ભવાન તકૃત સંગ પ્રતિ સુમ જેવડા પઠન ગુણ ગણ શોધ સુમ લક્ષ્મણ ભવ્ય જીવાન આમુષ્મિકય સર્વ મહિમા સ્વર્ગા પવર્ગ શ્રીયોપી ક્રમેણ યથેષ્ટમ સ્વયં સ્વયં વર્ણોત્સવ સમુત્સુક ભવંતિ તિ સિદ્ધિ શ્રેય સમુદય. આ સચરાચર સૃષ્ટિની અંદર આ બધું જ મળ્યા પછી અંતમાં શું મળે કહીએ તો કહે છે કે સ્વયંવરની અંદર કોઈ રાજકુમાર બેઠો હોય અને કોઈ સરસ મજાની રાજકુમારી બધા જ રાજકુમારોને મૂકીને તમને પસંદ કરીને તમારા ગળામાં વરમાળા જેમ આરૂઢ કરે ને
એવી રીતે આ મોક્ષ રૂપી સ્વયંવર ની અંદર શિવ રૂપી કુમારી એ રાજકુમારી તમારા જેવા રાજકુમાર ઉપર આ શિવમાળાનું આરોહણ કરીને તમને મોક્ષ સુખના ભોગતા બનાવવા માટે આ સફળ પુરુષાર્થ આ વર્ધમાન ચક્રસ્તવ સ્તોત્રની અંદર રહેલો છે કે આજે આપણે માળ્યો હ યથેન્દ્રન પ્રસન્નેન સમાધિષ્ઠો હતામ સ્તવઃ તથાયમ સિદ્ધશયનેન પ્રભેદ સંપદં પદમ. આ રીતે જે પ્રમાણે હતું તે જ પ્રમાણે ઇન્દ્ર મહારાજાએ કોને આપ્યું કે સિદ્ધસેન દિવાકર સુરીને કે સિદ્ધર્ષિ ગણીને, કારણ કે સિદ્ધર્ષિ ગણીના અનેક રચનાઓની અંદર સિદ્ધસેન શબ્દનો ઉપયોગ થયેલો છે. એટલે સિદ્ધસેન દિવાકર સુરી હોય કે સિદ્ધર્ષિ ગણી હોય, પણ આ ઇન્દ્ર મહારાજા દ્વારા આ બે મહાપુરુષમાંથી એકને પ્રાપ્ત થયું છે. કેવી રીતે? ઇન્દ્ર મહારાજા આવ્યા નથી તો કહે છે કે ઇન્દ્ર મહારાજાએ દેવલોકની અંદર રહ્યા રહ્યા ત્યાંથી પોતાના હૃદયમાં રહેલી એ આખી સ્તોત્રની ધારાને આ મહાપુરુષોના હૃદયની અંદર સ્થાપિત કરી છે, એ રીતે આપણા સુધી અહીંયા પહોંચી છે, એ રીતે વર્ધમાન ચક્રસ્તવ અહીંયા પૂર્ણ થાય છે. ઇતિ ચક્રસ્તવઃ. નમો હરિહંતાય નમો સિદ્ધાય નમો હરિયાય નમો વજ્રાયાય નમો લોહે સર્વસાહુણમે સમંચન મુક્તાર સ્વભાવઃ પરાસમ મંગળાય સર્વજ પરમભવૈ મંગળાય. અક્ષત આપજો વેરવીને છેલ્લો સ્વરૂપ. તારી કરુણા ની તારી ભક્તિ ના
હરે હમ નમઃ વચ્ચેથી બધા ખુશી હશે છેલ્લી ક્ષમા ચાલો બધા એક બધી થઈ ગયું વચ્ચે કોઈ હમણાં આવતા નહીં ભાઈ વચ્ચેથી ખસી જજો ફોટોગ્રાફર મિત્ર વચ્ચેથી ખસી જજો અનુષ્ઠાન દરમિયાન ક્યાંય પણ કોઈ અશુદ્ધ પ્રયોગ ના થયું હોય કોઈ અશુદ્ધિ રહી હોય પરમાત્મા તારા ઔચિત્ય જાળવવામાં ક્યાંય પણ કોઈ તમારી ઓળખ રહી હોય રહી જશે કારણ કે તારું ઔચિત્ય અમારા જેવા સામાન્યથી ક્યારેય સાચવાતું નથી પરંતુ બાળ સહજ સ્વભાવે અમે આ એક પ્રયોગ કરવાનો પ્રયત્ન કર્યો છે અમારા આ સામાન્ય પ્રયાસનો સ્વીકાર કરજો પ્રભુ ક્યાંય એની અંદર કોઈ અશુદ્ધિ ક્યાંય કોઈ અંદર ઉણપ ક્યાંક રહી હોય બાળ સહજ સ્વરૂપે અમને સૌને ક્ષમા કરજો મિચ્છામી દુકડમ મિચ્છામી દુકડમ મિચ્છામી દુકડમ સૂત્રની આ સંવેદનામાં ક્યાંય મારાથી કોઈ શબ્દનો ઉપયોગ ખોટી રીતે થયો હોય ક્યાંક આડું અવળું થયું હોય ક્યાંક અંદરથી મારા ભાવો નિમ્ન બન્યા હોય તુચ્છ બન્યા હોય ક્યાંય કોઈ વિકારનું પોષણ થયું હોય હે પ્રભુ તુચ્છ છો સામાન્ય છો શુલ્ક છો પરંતુ હે નાથ હું તારો છું બસ એ જ ન્યાય મને ક્ષમા કરશો મિચ્છામિ દુક્કડમ મિચ્છામિ દુક્કડમ મિચ્છામિ દુક્કડમ શરીરની પ્રતિકૂળતાને કારણે આચાર્ય ભગવંતના આસનથી ઉપર બેસવાનો અસમ્ય અપરાધ જે થયો તે બદલ શ્રી સંઘની સાક્ષીએ ક્ષમા યાચું છું મિચ્છામિ દુક્કડમ મિચ્છામિ દુક્કડમ મિચ્છામિ દુક્કડમ ક્ષમા કરો ક્ષમા કરો ક્ષમા કરો ઓ ભાગ્યહીનમ ક્રિયાહીનમ મંત્રહીનમ જગતકૃતમ તત્સર્વકૃપયા દેવ ક્ષમંતુ પરમેશ્વર આહ્વાનમ નિદાનામિ નિદાનમ વિસર્જનમ પૂજામિ વિઘ્ન જાનામિ પ્રસિદ્ધ પરમેશ્વર ઉપસર્ગઃ ક્ષેમ્યા દિશ્યતે વિઘ્નવલ્લભ મનઃ પ્રસન્નતામેતિ પૂજ્યમાન જ્ઞેશ્વર સર્વમંગલમાંગલ્યમ સર્વકલ્યાણકારં પ્રધાનમ સર્વસર્વમંગલમ અવિદ્યાશરમિચ્છમ જૈન ચેતિનિ ચૌર્યાશયાશરમે જગ્યાશરમ થયું તે સુવિમનોચરિતા કરું છું પુણ્યશાલી અભિષેકનું નમણ છે જે ઔષધિનું નમણ છે એક મહિના સુધી ચાલશે કારણ કે એની અંદર ઔષધિ ભરપૂર માત્રામાં છે એક મહિના સુધી અંદર કોઈ જીવાતનો ઉપદ્રવ નહીં થાય એક મહિના સુધી ચાલશે કોઈ પણ જ્ઞાન હોય કોઈ મુશ્કેલની અંદર હોય કંઈ પણ તમારી આર્થિક શારીરિક માનસિક કંઈ પણ ઉપાધિ હોય આ નમણ લઈ જઈને એને છાંટવાનો ઉપયોગ રાખજો અંતરાય અને અશુચિવાળી જગ્યા ઉપર આનો ઉપયોગ નહીં કરતા બાકી દરેક જગ્યાએ આનો ખાસ ઉપયોગ કરવાનો ઉપયોગ કરજો અને જ્યાં પઠવવાનું હોય તો આવા ગ્રાઉન્ડની અંદર એને સેન્ટરમાં 2 ફૂટ જેટલો ખાડો ખોદીને પછી એ બધી જ વસ્તુઓનો અંદર વિસર્જન કરજો ગમે ત્યાં આને પઠવી ના દેતા ખાર કૂવાની અંદર તો મહેરબાની કરીને આનો ઉપયોગ નહીં કરતા 2-4 માણસો રાખીને કોઈક એવા ગ્રાઉન્ડની અંદર જઈને નિર્જન જગ્યા હોય એ જગ્યાએ જઈને પઠવજો હવે આરતી મંગળ દીવો શાંતિ કળશ અને છેલ્લું ચૈત્ય વતન ઝડપથી પતાવજો 4:45 થઈ છે 5:30 સુધીમાં 24 ની વ્યવસ્થા પૂર્ણ કરવી છે બરાબર Thank you.
अब दर्शन तिहारे आए हैं चरणों में तुम्हारे दास ये तेरे दर पे आए चरणों में तेरे अर्ज करे हैं दुखड़े मिटा दो तुम हमारे दीदू अब दर्शन
से कर